હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન। શરૂઆત કરીએ આજના કરંટ અફેરની। તો સૌથી પહેલાં જોઈએ આજના વ્યક્તિ વિશેષ। તો વ્યક્તિ વિશેષ છે દાદા સાહેબ ફાળકે। દાદા સાહેબ ફાળકે ભારતીય ફિલ્મ ઉદ્યોગના પિતા તરીકે તેમને ઓળખવામાં આવે છે। ખાસ ધ્યાન રાખશું, ભારતીય ફિલ્મ ઉદ્યોગના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો દાદા સાહેબ ફાળકે। તેમનું પૂર્ણ નામ શું છે? તો તેમનું પૂર્ણ નામ ગુંડીરાજ ગોવિંદ ફાળકે હતું। તેમનો જન્મ મહારાષ્ટ્રના ત્રંબકેશ્વર ખાતે થયો હતો। ભારતીય સિનેમાનો સૌથી મોટો એવોર્ડ એ દાદા સાહેબ ફાળકે એવોર્ડ જ છે। આ એવોર્ડની શરૂઆત 1969થી થઈ હતી। દર વર્ષે માત્ર એક જ વ્યક્તિને તેના લાઈફ ટાઈમ અચીવમેન્ટ માટે આ પુરસ્કાર આપવામાં આવે છે। આ પુરસ્કાર સૌપ્રથમ વખત શ્રીમતી દેવિકા રાણીને મળ્યો હતો। પ્રથમ મહિલા પૂછાય તો પણ દેવિકા રાણીનું નામ આવશે, અને પ્રથમ પુરસ્કાર આવે તો પણ દેવિકા રાણીનું જ નામ આવશે। તો આજના વ્યક્તિ વિશેષમાં આપણે શેના વિશે માહિતી મેળવી? તો દાદા સાહેબ ફાળકે વિશે માહિતી મેળવી। દાદા સાહેબ ફાળકે તો ભારતીય ફિલ્મ ઉદ્યોગના પિતા, પૂરું નામ ગુંડીરાજ ગોવિંદ ફાળકે। તેમનો જન્મ ત્રંબકેશ્વર મહારાષ્ટ્ર ખાતે। ભારતીય સિનેમાનો સૌથી મોટો એવોર્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડ છે। એવોર્ડની શરૂઆત ક્યારથી થઈ હતી? તો એવોર્ડની શરૂઆત 1969થી થઈ હતી। દર વર્ષે કેટલા વ્યક્તિઓને આ એવોર્ડ આપવામાં આવે છે? તો દર વર્ષે માત્ર એક વ્યક્તિને એવોર્ડ આપવામાં આવે છે તેના લાઈફ ટાઈમ અચીવમેન્ટ બદલ, અને પ્રથમ એવોર્ડ વિજેતા વ્યક્તિ કોણ છે? તો દેવિકા રાણી છે। કેવા પરીક્ષાલક્ષી પ્રશ્ન પૂછાઈ શકે છે? તો પહેલો પ્રશ્ન તો એવું પૂછાઈ શકે છે કે દાદા સાહેબ ફાળકેનું મૂળ નામ જણાવો અથવા તો પૂરું નામ જણાવો। તો શું આવશે? ગુંડીરાજ ગોવિંદ ફાળકે। બીજો એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે દાદા સાહેબ ફાળકેનો જન્મ ક્યાં થયો હતો? તો મહારાષ્ટ્રના ત્રંબકેશ્વર ખાતે તેમનો જન્મ થયો હતો। ત્રીજો ક્વેશ્ચન એવો આવી શકે છે કે દાદા સાહેબ ફાળકે એવોર્ડની શરૂઆત ક્યારથી થઈ છે? તો 1969થી। અને ચોથો ક્વેશ્ચન એવો આવી શકે છે કે દાદા સાહેબ ફાળકે એવોર્ડ સૌ પ્રથમ વખત કોને મળ્યો હતો? તો દેવિકા રાણીને મળ્યો હતો। તો આટલી પરીક્ષાલક્ષી બાબતો આપણે યાદ રાખશું। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ। HDFC દ્વારા રિલાયન્સ કેપિટલનો 6.43% શેર ખરીદવામાં આવ્યા છે। કોણે ખરીદ્યા છે? તો HDFCએ। તો HDFC શું છે? તો હાઉસિંગ ડેવલપમેન્ટ ફાઇનાન્શિયલ કોર્પોરેશન। તમે અહીંયા એનો લોગો પણ જોઈ શકો છો HDFCનો, અને અહીંયા પૂર્ણ નામ છે હાઉસિંગ ડેવલપમેન્ટ ફાઇનાન્શિયલ કોર્પોરેશન, એનું પૂરું નામ છે। HDFCએ કોના શેર ખરીદ્યા છે? તો HDFCએ રિલાયન્સ કેપિટલના શેર ખરીદ્યા છે। કેટલા ટકા શેર ખરીદ્યા છે? તો 6.43% જેટલા શેર ખરીદ્યા છે। આ રિલાયન્સ કેપિટલના માલિક કોણ છે? તો રિલાયન્સ કેપિટલના માલિક અનિલ અંબાણી છે। ફોટોમાં તમે જોઈ શકો છો અનિલ અંબાણીને। શ્રી ધીરુભાઈ અંબાણીના બે પુત્ર હતા, મુકેશભાઈ અંબાણી અને અનિલભાઈ અંબાણી। એમાં જે આપણે જીઓ વિશે જે જાણીએ છીએ, જીઓ સાથે સંકળાયેલા છે, તેઓ કોણ આવશે? તો તેઓ શ્રી મુકેશ અંબાણી। અને રિલાયન્સ કેપિટલ સાથે કોણ સંકળાયેલા છે? તો શ્રી અનિલ અંબાણી। અને શ્રી અનિલ અંબાણીના રિલાયન્સ કેપિટલના 6.43% જેટલા શેર કોણે ખરીદ્યા છે? તો HDFCએ ખરીદ્યા છે। પરીક્ષાલક્ષી કયા પ્રશ્ન પૂછાઈ શકે છે? પહેલો ક્વેશ્ચન તો HDFCનું પૂર્ણ નામ પૂછાઈ શકે છે। બીજો ક્વેશ્ચન રિલાયન્સ કેપિટલના માલિકનું નામ પૂછાઈ શકે છે। તો આટલી પરીક્ષાલક્ષી બાબતો યાદ રાખવી। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ। આયુષ્માન ભારત દિવસ 30 એપ્રિલના રોજ મનાવવામાં આવે છે। જો કે આ વખતે એટલે કે 2020માં તે ઉજવવામાં આવ્યો નથી, પરંતુ પરીક્ષામાં સિમ્પલી ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે આયુષ્માન ભારત દિવસ એટલે કઈ તારીખ? તો આયુષ્માન ભારત દિવસ એટલે 30 એપ્રિલ આવશે। ખાસ ધ્યાન રાખશું, આયુષ્માન ભારત દિવસ એટલે કે 30 એપ્રિલ 2018થી ઉજવાય છે, પરંતુ 2020માં ઉજવવામાં આવેલો નથી આયુષ્માન ભારત દિવસ। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ। UVC સેનેટાઇઝર IIT ભુવનેશ્વરે વિકસિત કર્યું છે। આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી કોરોના સામેની લડાઈ ચાલુ થઈ છે ત્યારથી વિવિધ પ્રકારના વેન્ટિલેટર બનાવવામાં આવ્યા છે। કોઈક IIT દ્વારા સેનેટાઇઝર મશીન બનાવવામાં આવ્યું છે। કોઈ રાજ્ય સરકાર દ્વારા કોઈ એપ અથવા તો કોઈ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે। ત્યાં જ કેન્દ્ર સરકાર દ્વારા પણ એપ અથવા પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યા છે। તો આ બધી માહિતી આપણે એક વિડીયોમાં અલગથી તમામ માહિતી મેળવી લઈશું, પણ ડેલી ન્યૂઝ સાથે આપણે યાદ રાખતા જઈએ કે યુવીસી સેનેટાઇઝર કોના દ્વારા? તો IIT ભુવનેશ્વર દ્વારા। આ સેનેટાઇઝર શું છે? તો અલ્ટ્રા વાયોલેટ લાઇટ પર આધારિત છે। ખાસ ધ્યાન રાખશું, સેનેટાઇઝર શેના પર આધારિત છે? તો અલ્ટ્રા વાયોલેટ લાઇટ ઉપર આધારિત છે। સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે સેનેટાઇઝરમાં લિક્વિડ હોય એ રીતે અથવા તો એના સ્પ્રે સ્વરૂપે છંટકાવ કરવામાં આવતો હોય છે,
પરંતુ આ અલ્ટ્રાવાયોલેટ લાઇટ ઉપર આધારિત સેનેટાઇઝર છે. શું છે નામ? યુવીસી સેનેટાઇઝર. કોના દ્વારા? તો આઈઆઈટી ભુવનેશ્વર દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે. આઈઆઈટી ભુવનેશ્વર દ્વારા યુવીસી સેનેટાઇઝર. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે તાજેતરમાં કઈ આઈઆઈટી દ્વારા અલ્ટ્રાવાયોલેટ લાઇટ પર આધારિત સેનેટાઇઝર બનાવવામાં આવ્યું છે? તો કઈ આઈઆઈટી આવશે? આઈઆઈટી ભુવનેશ્વર દ્વારા અલ્ટ્રાવાયોલેટ લાઇટ પર આધારિત સેનેટાઇઝર બનાવવામાં આવ્યું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. આયુર રક્ષા ક્લિનિક શરૂ કરનાર રાજ્ય કયું બન્યું છે? તો કેરળ રાજ્ય બન્યું છે. કોવિડ-19ને રોકવા માટે આયુર્વેદિક આધારિત ક્લિનિક બનાવવાની શરૂઆત. આયુર રક્ષા ક્લિનિક અહીંયા ફોટોમાં પણ તમે જોઈ શકો છો. આયુર રક્ષા ક્લિનિક તો કોના દ્વારા? તો કેરળ દ્વારા. હમણાં જ આપણે કોવિડ-19 સાથેની માહિતી મેળવી, જેમ કે આઈઆઈટી ભુવનેશ્વર દ્વારા અલ્ટ્રાવાયોલેટ લાઇટ આધારિત યુવીસી સેનેટાઇઝર. એ જ પ્રમાણે આપણે જોઈએ આયુર રક્ષા ક્લિનિક શરૂ કરનાર તો કેરળ રાજ્ય આવશે. આયુર રક્ષા ક્લિનિક શું છે? તો આયુર્વેદિક આધારિત ક્લિનિક છે. કેરળ વિશે માહિતી મેળવીએ તો કેરળની રાજધાની છે તિરુવનંતપુરમ. રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન અને મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન. એના મુખ્યમંત્રી છે, ખાસ ધ્યાન રાખશું આપણે. તો આટલી બાબતો આપણે જોઈ: કેરળના રાજ્યપાલ, કેરળના મુખ્યમંત્રી અને કેરળની રાજધાની. આ ઉપરાંત આયુર રક્ષા ક્લિનિક વિશે પણ માહિતી મેળવી કે જે કેરળ ખાતે શરૂ કરવામાં આવેલું છે. કોવિડ-19ને રોકવા માટે આયુર્વેદિક આધારિત તે ક્લિનિક છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2021ની મેજબાની કોણ કરશે? તો સર્બિયા કરવા જઈ રહ્યું છે. 2021ની જે વિશ્વ બોક્સિંગ ચેમ્પિયન થશે તેની મેજબાની કોણ કરશે? તો સર્બિયા કરશે. ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશન દ્વારા તે યોજાય છે. ઓકે, તો સિમ્પલી આપણે એટલું યાદ રાખવાનું છે. 2021ની વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થવા જઈ રહ્યું છે અથવા તો તેની મેજબાની કોણ લઈ રહ્યું છે? તો સર્બિયા લઈ રહ્યું છે. ક્લિયર છે? નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. પીટરબર્ગ જળવાયુ સંવાદ કાર્યક્રમના 11મા સત્રમાં ભારત તરફથી પ્રકાશ જાવડેકરે પ્રતિનિધિત્વ કર્યું છે. ખાસ યાદ રાખશું, આવા આંતરરાષ્ટ્રીય સંમેલનો હોય એમાં ભારત સરકાર તરફથી અથવા તો ભારત તરફથી કોણ પ્રતિનિધિત્વ કરી રહ્યું છે તે તમારા માટે એક અગત્યનું વનલાઇનર બની રહે છે. તો આપણે ખાસ યાદ રાખશું, પીટરબર્ગ જળવાયુ સંવાદ કાર્યક્રમ 11મું સત્ર. ભારત તરફથી પ્રતિનિધિત્વ કોણ? તો પ્રકાશ જાવડેકરે ભારત તરફથી પ્રતિનિધિત્વ આવશે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. HUDCO એટલે કે હાઉસિંગ એન્ડ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન, એના નવા સીએમડી કોણ બન્યા છે? તો શિવદાસ મીણા. તમે અહીંયા ફોટોમાં એમને જોઈ શકો છો. શિવદાસ મીણા એ હાઉસિંગ એન્ડ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશનના નવા સીએમડી બન્યા છે. હાઉસિંગ એન્ડ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન એના નવા સીએમડી કોણ બન્યા છે? તો શિવદાસ મીણા બન્યા છે. ઓકે, સિમ્પલી વનલાઇનર પૂછાઈ શકે છે. હાઉસિંગ એન્ડ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશનના નવા સીએમડીનું નામ જણાવો. તો શિવદાસ મીણા. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. જગન્ના વિદ્યા દિવેના યોજના કયા રાજ્ય સરકાર દ્વારા? તો આંધ્રપ્રદેશ રાજ્ય સરકાર દ્વારા. શું છે યોજના? તો 12 ધોરણ પૂરા કર્યા પછી વિદ્યાર્થીઓને ફી પાછી આપવામાં આવશે, જે ડીબીટીના માધ્યમથી સીધા તેમના ખાતામાં નાખવામાં આવશે. આ યોજના એ છે. આંધ્રપ્રદેશના રાજધાની કોણ છે? તો અમરાવતી એની રાજધાની છે. રાજ્યપાલ કોણ છે? તો વિશ્વભૂષણ હરિચંદન. અને મુખ્યમંત્રી કોણ છે? તો જગમોહન રેડ્ડી એ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે. સિમ્પલી તમને પરીક્ષામાં એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો જગન્ના વિદ્યા દિવેના યોજના કયા રાજ્ય દ્વારા? જગન્ના વિદ્યા દિવેના યોજના તો આંધ્રપ્રદેશ રાજ્ય દ્વારા. એમાં શું કરવામાં આવશે? તો ધોરણ 12 પછી વિદ્યાર્થીઓને ફી પાછી આપવામાં આવશે. ઓકે, તો આંધ્રપ્રદેશ રાજ્ય થોડું ચર્ચા માર્યું એટલે આપણે આંધ્રપ્રદેશની રાજધાની, આંધ્રપ્રદેશના રાજ્યપાલ અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી વિશે માહિતી મેળવી લીધી. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. એક્સિસ બેન્કે મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સમાં 29% હિસ્સો ખરીદવાની ઘોષણા કરી છે. એક્સિસ બેન્કનું હેડક્વાર્ટર છે મુંબઈ. એના એમડી અને સીઈઓ છે અમિતાભ ચૌધરી. ઓકે, ખાસ ધ્યાન રાખશું કોણે અને શું ખરીદવાની ઘોષણા કરી છે? તો એક્સિસ બેન્કે મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સનો 29% હિસ્સો ખરીદવાની ઘોષણા કરી છે. ઓકે, હવે આ પ્રકારના ન્યૂઝ તમને અત્યારે જોવા મળશે કેમ કે દેશનું અર્થતંત્ર થોડું ખતરામાં છે. આ ઉપરાંત જે દેશની અનેક કંપનીઓ છે એ પણ થોડા આર્થિક સંકટની નીચે છે. એટલે કોઈ પણ કંપની હશે એના શેર બીજી કંપની ખરીદતી હશે એ પ્રકારના પ્રશ્નો તમને જોવા મળશે જ. તો એક્સિસ બેન્કે મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સનો 29% હિસ્સો ખરીદવાની જાહેરાત કરી છે.
તો એક્સિસ બેંકનું હેડક્વાર્ટર મુંબઈ, એક્સિસ બેંકના એમડી અને સીઈઓ અમિતાભ ચૌધરી અને મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સના એમડી અને સીઈઓ કોણ છે? પ્રશાંત છે. ક્લિયર છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. બ્રિટન દેશના નાણામંત્રી રિશી સુનકે બાઉન્સ બેક 3 યોજનાની શરૂઆત કરી. ખાસ ધ્યાન રાખશું કોણે યોજનાની શરૂઆત કરી છે? તો બ્રિટન દેશના નાણામંત્રી, તમે આ ફોટોમાં જોઈ શકો છો, રિશી સુનક. ઓકે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. લેહ અને દિલ્હીમાં હાઇડ્રોજન ઇંધણ બસ અને કાર પરિયોજનાની શરૂઆત કરી. એનટીસીપી એટલે કે નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન હેઠળ ક્યાં? તો લેહ અને દિલ્હીમાં હાઇડ્રોજન ઇંધણ બસ અને કાર પરિયોજનાની શરૂઆત થવા જઈ રહી છે. ક્લિયર છે. કયા સ્થળે થવા જઈ રહી છે? તો લેહ અને દિલ્હી. કોના દ્વારા? તો નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન દ્વારા. નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન દ્વારા. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. કુંદનિકા કાપડિયાનું નિધન 29 એપ્રિલના રોજ થયું. વલસાડના નંદીગ્રામ આશ્રમ ખાતે તેઓએ અંતિમ શ્વાસ લીધા હતા. તેમની પ્રખ્યાત કૃતિ જોઈએ તો 7 પગલાં આકાશમાં, અગન પીપાશા એમની પ્રખ્યાત કૃતિ હતી. તેમનો જન્મ સુરેન્દ્રનગરના લીંબડી ખાતે થયો હતો. હવે યાદ રાખજો મિત્રો, જેટલા પણ અગત્યના વ્યક્તિ વિશેષ કે જેમને મૃત્યુ થયું છે, શ્રી ઋષિ કપૂર હોય, શ્રી ઇરફાન ખાન હોય, શ્રીમતી કુંદનિકા કાપડિયા હોય, આ બધાની આપણે એક વિડીયોમાં અલગથી માહિતી મેળવશું. તાજેતરમાં નિધન પામેલા અગત્યના વ્યક્તિ વિશેષ. આ તો જસ્ટ આપણે કરંટ અફેરની દ્રષ્ટિએ થોડી માહિતી મેળવી છે. બાકી આપણે અલગથી વ્યક્તિ વિશેષમાં તમામ માહિતી હું તમને પ્રોવાઈડ કરી દઈશ. આજના કરંટ અફેરનું એકવાર ક્વિક રિવિઝન કરી લઈએ, પછી જોઈએ આજના કરંટ અફેરની ક્વિઝ. તો આજના કરંટ અફેરમાં સૌથી પહેલાં આપણે શું જોયું? તો સૌથી પહેલાં આપણે જોયું દિન વિશેષમાં વ્યક્તિ વિશેષ દાદા સાહેબ ફાળકે. મૂળ નામ ગોવિંદરાજ ગોવિંદ ફાળકે. જન્મ મહારાષ્ટ્રના ત્રંબકેશ્વર ખાતે. અને દાદા સાહેબ ફાળકે એવોર્ડની શરૂઆત 1969થી. પ્રથમ વિજેતા તો દેવિકા રાણી. પછી HDFCએ રિલાયન્સ કેપિટલનો 6.73% જેટલા શેર ખરીદ્યા છે. રિલાયન્સ કેપિટલના માલિક છે અનિલ અંબાણી. આયુષ્માન ભારત દિવસ તો 30 એપ્રિલના રોજ મનાવાય છે, પણ આ વખતે ઉજવવામાં આવ્યો નથી. 2018થી તે ઉજવાય છે. પછી UVC સેનેટાઇઝર જે અલ્ટ્રાવાયોલેટ લાઇટ પર આધારિત છે, IIT ભુવનેશ્વર દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે. આયુર રક્ષા ક્લિનિક શરૂ કરનાર રાજ્ય તો કયું રાજ્ય આવશે? કેરળ રાજ્ય આવશે. COVID-19ને રોકવા માટે આયુર્વેદ આધારિત ક્લિનિક. ક્લિયર છે. પછી નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2021 ક્યાં યોજવા જઈ રહી છે? તો સર્બિયા ખાતે. પછી પીટરબર્ગ જળવાયુ સંવાદ કાર્યક્રમના 11મા સત્રમાં ભારત તરફથી કોણ પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યું છે? તો પ્રકાશ જાવડેકર. પછી હાઉસિંગ એન્ડ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશનના નવા CMD કોણ બન્યા છે? તો શિવદાસ મીણા એના નવા CMD બન્યા છે. પછી જગન્ના વિદ્યા દિવેના યોજના તો કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો આંધ્રપ્રદેશ રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે. આંધ્રપ્રદેશની રાજધાની કઈ આવશે? તો અમરાવતી. પછી એક્સિસ બેંકે મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સનો કેટલા ટકા હિસ્સો ખરીદ્યો છે? તો 29% જેટલો હિસ્સો ખરીદ્યો છે. પછી બ્રિટન દેશના નાણામંત્રી રિશી સુનક દ્વારા બાઉન્સ બેક 3 યોજના શરૂઆત કરવામાં આવી છે. પછી હાઇડ્રોજન ઇંધણ બસ અને કાર પરિયોજનાની શરૂઆત તો લેહ અને દિલ્હીમાં. અને કુંદનિકા કાપડિયા સાહિત્યકાર હતા કે જેમનો જન્મ સુરેન્દ્રનગરના લીંબડી ખાતે થયો હતો. તેમની પ્રખ્યાત કૃતિ 7 પગલાં આકાશમાં હતી. તેમનું તાજેતરમાં અવસાન થયેલું છે. હવે જોઈએ આજની ક્વિઝ. આયુષ્માન ભારત દિવસ ક્યારે ઉજવાય છે? 27 એપ્રિલ, 28 એપ્રિલ, 1 મે કે 30 એપ્રિલ? UVC સેનેટાઇઝર કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? IIT દિલ્હી, IIT બોમ્બે, IIT ભુવનેશ્વર કે IIT ગાંધીનગર? COVID-19ને રોકવા આયુર્વેદ આધારિત આયુર રક્ષા નામની ક્લિનિક કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી? વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2021ની મેજબાની કોણ કરશે? ભારત, સર્બિયા, પાકિસ્તાન કે ઓસ્ટ્રેલિયા? નીચેનામાંથી કઈ કૃતિ કુંદનિકા કાપડિયાની નથી? તમારી જોડે 4 કૃતિ આપેલી છે. કઈ કૃતિ નથી? અને જો 4 હોય તો તમારો ઓપ્શન શું થશે? ઓપ્શન ડી. આ ઉપરાંત જો તમે ડેલી કરંટ અફેરની ક્વિઝ અને ડેલી મોક ટેસ્ટ આપવા માંગો છો તો તમે ટેલિગ્રામમાં જઈને આ રીતે સર્ચ કરજો. આ રીતે તમે સર્ચ કરશો તો તમને ટેલિગ્રામમાં આ રીતનું ગ્રુપ મળી જશે, ક્વિઝ ગ્રુપ 2020નું. તેમાં ડેલી મોક ટેસ્ટ લેવામાં આવે છે 50 માર્કની. મળીએ નવા કરંટ અફેરના વિડીયો સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.